નમસ્કાર, હું છું સમ્રાટ સંદીપ. આજે આપણે સ્ટુડન્ટ એટેન્ડન્સનો જે એક સોફ્ટવેર બનાવ્યો છે એનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપણે આજે જાણીશું. સૌ પ્રથમ આ ફાઇલ પર ડબલ ક્લિક કરીશું ને તમને આપેલા યુઝરનેમ અને પાસવર્ડથી લોગિન થઈશું. મિત્રો, આ છે આપણું એપ્લિકેશન, આખું ફોર્મ છે, બરાબર. મેં જે 1 થી 50 નંબરો જે છે એ રોલ નંબર દર્શાવે છે ને અત્યારે આપણે બાય ડિફોલ્ટ પ્રેઝન્ટ આપણે એની અંદર એડ કરેલી છે. જે પણ કોઈ એબસન્ટ હશે તો એને આપણે મેન્યુઅલી અહીંયાથી ક્લિક કરીશું. બીજી વસ્તુ, અહીંયા એક કેલેન્ડર મૂકવામાં આવ્યું છે જેનાથી તમને તારીખ અને વાર અને વર્ષનું ધ્યાન રહે. તો મિત્રો, અહીંયા આપણે જે પણ ક્લાસની એન્ટ્રી કરીએ છીએ એના માટે આપણે પ્રથમ અહીંયા ન્યૂ બટન પર ક્લિક કરીશું. અહીંયા ડેટ પસંદ કરીશું. અહીંયાથી ક્લાસ જે આપણે આપેલા છે એ સિલેક્ટ કરીશું. ગમે તે ક્લાસ સિલેક્ટ કરીશું. હવે એમાં સમજો કે 5 નંબર એબસન્ટ છે તો અહીંયા એબસન્ટ આપો, 10 નંબર એબસન્ટ છે તો અહીંયા એબસન્ટ આપો, 50 નંબર એબસન્ટ છે તો અહીંયા એબસન્ટ આપો. ત્યારબાદ આને સેવ કરવા માટે આપણે સેવ બટન પર ક્લિક કરીશું. મિત્રો, અહીંયા આપણી જે એટેન્ડન્સ છે એ ઓલરેડી સેવ થઈ ગઈ છે. મિત્રો, આપણે હવે કોઈ બીજા ક્લાસની એન્ટ્રી કરવી છે તો અહીંયા ફરીથી આપણે ન્યૂ લઈશું અને ફરીથી તારીખ એન્ટર કરીશું. અહીંયા આપણે સેલ 3 લઈએ છીએ અને સેવ ઉપર ક્લિક કરીએ છીએ. ઓકે મિત્રો, હવે આપણે કોઈ પણ એન્ટ્રી, મતલબ કે જે કોઈ પાછળના તારીખની જોવી હોય અને કોઈ અપડેટ કરવી હોય તો કઈ રીતે કરીશું. તો ફાઇન્ડ ઉપર અહીંયા ક્લિક કરશો તો તમને તારીખ વાઇઝ અને સેમિસ્ટર વાઇઝ એની માહિતી બતાવશે. સમજો કે 22 તારીખનું આપણે જોવું છે, એના પર ક્લિક કરીશું. અહીંયા 22 તારીખનો ડેટા તમને બતાવશે. તો સમજો 17 તારીખનો ડેટા આપણે ડિલીટ કરવો છે તો 17 પર ક્લિક કરીશું. ત્યાર પછી આપણે ડિલીટ બટન પર ક્લિક કરીશું. મિત્રો, આ પ્રોસિજર પત્યા પછી તમારે આની જે રિપોર્ટ કાઢવાનો થાય છે મંથલી, એ કઈ રીતે નીકાળીશું. અહીંયાથી આપણે રિપોર્ટ પર ક્લિક કરીશું. તો એક બોક્સની અંદર તમને તમારી ફાઇલ ક્યાં સેવ કરવી છે એ પૂછશે. અહીંયા આપણી આખી સીટ આવી જશે. મેં સેટિંગ કરી લઈશું. હવે મિત્રો, જો અહીંયા તારીખ આપેલી છે, અહીંયા ક્લાસ આપેલા છે, ઉપર રોલ નંબર દર્શાવે છે અને અહીંયા આપણી રિઝલ્ટ દર્શાવે છે. અને તમે પ્રિન્ટ વ્યૂમાં પણ જોઈ શકો છો અને પ્રિન્ટ આઉટ પણ લઈ શકો છો. તો મિત્રો, આ રીતે આનો ઉપયોગ હતો. વધારે માહિતી માટે નીચે આપેલી વેબસાઇટ અથવા હેલ્પલાઇન નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. આભાર.